ભક્તજનો, જય માતાજી. શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું સ્વાગત કરે છે. માં આદ્યશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે અને અવાંછિત ફળ પ્રદાન કરે છે. માં ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા પગથિયા ચડી માતાના દરબારમાં હાજરી આપશો. શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરો અને આશીર્વાદ મેળવો. ભક્તોની ભારે ભીડ હોતા આપના ખિસ્સા, પાકીટ અને કિંમતી સામાનને સંભાળીને રાખશો. આપના નાના બાળકો ભીડમાં અટવાઈ ન જાય તેની ખાસ કાળજી લેશો. સર્વ ભક્તો ભગવતીના શાંતિપૂર્વક દર્શન કરી શકે તે માટે તરીકેની સહાયતા કરશો.